हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને નવી રીતે સરગવાનું શાક। તો ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે સરગવાનું શાક બનાવીએ ને તો કાં તો સિંગ મેસી થઈ જાય છે અને કાં તો પછી લોટના ગાંઠા બની જાય છે। પણ આજે હું તમારી સાથે નવી ટ્રીક શેર કરવાની છું, જેથી પહેલી જ વખતમાં તમારું શાક પરફેક્ટ બનશે અને આ શાક બનાવવાનો સમય માત્ર 10 મિનિટ। तो वीडियो बिल्कुल स्कीप કર્યા વગર જોજો। वीडियो पसंद आवे तो वीडियो ने लाइक, शेर और सब्सक्राइब करी पासे रहेलू बेल प्रेस करो, जेथी आवनारा नवा वीडियो सौथी पहला आपने मळे। तो चालो बनावीए एकदम मस्त नवा स्वाद साथे सरगवानुं शाक। आजे सरगवानुं शाक एक अलग ज रीते बनाववानुं छे। तो शाक बनाववा माटे अहींया मैं 2 नंग सरगवानी सींग लीधेली, एना मैं 2 टुकड़ा करी लीधा छे। सरगवानी सींग आ रीते थोड़ी जाडी अने गरफवाड़ी होय ने एवी लेवानी। पातળી सींग लेशो ने तो सरगवामां गरफ नहीं होय अने सरगवो मीठो पण नहीं लागे। सरगवो समारी लेशो। तो सरगवो समारवा माटे छाल उतारवानी पण जरूर नथी। आ रीते करशो ने एटले एक्स्ट्रा छाल तरत निकળી जशे। अने मीडियम साइजना टुकड़ा करी लेवाना। अहींया तमे जुओ आ रीते आपणे समारी लेवानुं। सरगवानी छाल उतारीने सरगवो तमे समारशो ने तो सरगवो बफाया पछी एकदम छूटो पड़ी जशे अने शाक खावानी बिल्कुल मजा नहीं आवे। तो आ रीते आपणे मीडियम साइजना टुकड़ा करी लेशुं। सरगवाना टुकड़ा करी लीधा छे। हवे सरगवो बाफी लेशुं। गैस पर कूकर मूकेलुं छे। समारीने राखेलो सरगवो आपणे कूकरमां उमेरी देशुं। हजी आपणे गैस चालू करेलो नथी। सरगवा साथे ज 1 कप અને ઓમ જોઈએ તો એક નાનો ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। શાકમાં તમારે જેટલા પાણીનો ઉપયોગ કરવાનો હોય ને એટલું જ પાણી અત્યારે બાફવામાં ઉમેરવાનું છે। સરગવો બાફી અને સરગવાનું પાણી ક્યારેય નહીં કાઢવાનું, કારણ કે બાફેલા સરગવાનું જે પાણી હોય છે ને એમાં બધા જ પોષક તત્વો આવેલા છે, એટલે પ્રમાણસર પાણી ઉમેરીને જ સરગવો બાફવાનો। હવે એની સાથે જ આપણે શાકના ભાગનું બધું મીઠું ઉમેરી દેશું। તો સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરશું। हळदर अने मीठू सरगवा साथे सरस मिक्स करी लेशुं। सरगवो बाफवामां तमे हळदर अने मीठू उमेरी देशो ने एटले शाक खावा टाइमे तमने बिल्कुल फीकू नहीं लागे। हवे गैस चालू करशुं। गैसनी फ्लेम मीडियम राखी अने कूकरमां मात्र 1 ज सीटी करवानी छे, वधारे सीटी नथी करवानी। तमे ईच्छो तो तपेलीमां पण बाफी शको छो, पण कूकरमां करशो तो आ काम झड़पथी थशे। વધારે સીટી કરશો તો સરગવો એકદમ મેસી થઈ જશે અને શાક જ્યારે તમે બનાવશો ત્યારે સરગવો શાકમાં ફેલાઈ જશે। અહીંયા કુકરમાં 1 સીટી થઈ ગઈ છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। કુકર સાઈડ પર રાખી દેશું અને કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં શાકનો વઘાર કરી લેશું। શાકનો વઘાર કરવા ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરશું અને સાથે જ એટલા જ પ્રમાણમાં જીરું પણ ઉમેરશું। રાઈ જીરુંની સાથે જ 1 ચમચી વરિયાળી ઉમેરી દેશું। આ શાકમાં વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, શક્ય હોય તો ખાસ ઉમેરવી। 6 થી 7 કળી ખાંડેલું લસણ છે એ પણ ઉમેરી દેશું અને લસણ સરસ કકડાવી લેશું। લસણ સરસ કકડી ગયું છે, ચપટી હિંગ ઉમેરશું અને એની સાથે જ મેં 2 ચમચી જેટલા ખાંડેલા સિંગદાણા લીધા છે, અધકચરા ખાંડેલા છે। સિંગદાણા પણ તેલમાં સરસ સાંતળી લેશું। અહીંયા સિંગદાણા સરસ સંતળાઈ ગયા છે તો એક મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા છે એ પણ ઉમેરી દેશું અને ટમેટા પણ સરસ સાંતળી લેશું। અહીંયા ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે તો કઢાઈમાં આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને લોટ પણ આપણે સરસ શેકી લેશું। અહીંયા તમે જુઓ કે માત્ર 1 જ મિનિટમાં લોટ તેલ સાથે સરસ શેકાઈ ગયો છે। લોટનો કલર બ્રાઉન થઈ ગયો છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે અને આપણી આ બધી પ્રોસેસ થઈ ત્યાં સુધીમાં કુકરમાં હવા પણ રિલીઝ થઈ ગઈ છે। તો પાણી સહિત જ સરગવો આપણે કડાઈમાં ઉમેરી દેશું અને બધું સરસ મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જુઓ કે આપણો સરગવો મસ્ત બફાઈ ગયો છે, પણ એક પણ સિંગ મેસ નથી થઈ। હાથેથી પ્રેસ કરો ને તો સરગવો સરસ બફાઈ પણ ગયો છે। હવે શાકમાં 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। 1 ચમચી ધાણા જીરું ઉમેરશું। મીઠું અને હળદર આપણે સરગવો બાફવામાં ઉમેરેલો એટલે અત્યારે ઉમેરવાની જરૂર નથી।
તો મરચું પાવડર અને ધાણા જીરું સરસ મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ કે લોટ પણ ગ્રેવી સાથે મસ્ત મિક્સ થઈ ગયો છે, એક પણ ગાંઠા નથી રહ્યા. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે શાકમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે. બાફેલો સરગવો જ્યારે તમે કડાઈમાં ઉમેરો ને ત્યારે જો તમને એવું લાગે કે શાક થોડું ઘટ થઈ રહ્યું છે અને ચણાનો લોટ ગ્રેવી એબ્ઝોર્બ કરી રહ્યો છે તો થોડું પાણી તમે ઉમેરી શકો છો, પણ પાણી ગરમ ઉમેરવાનું. ઠંડુ પાણી ઉમેરશો તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે. હવે આ શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડો ગરમ મસાલો ઉમેરશું. આ ગરમ મસાલો મલ્ટીપર્પઝ છે અને ઘરે બનાવેલો છે. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. 1 ચમચી ખાંડ ઉમેરશું, અડધા લીંબુનો રસ ઉમેરશું. થોડું ખાટું મીઠું હશે અને આ શાક બહુ સરસ લાગશે. અને બસ ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. તો ફ્રેન્ડ્સ, માત્ર 10 જ મિનિટમાં આ શાક તમારું તૈયાર થઈ જાય છે. કુકરમાં 1 સીટી કરો એટલે સરગવો બફાઈ જાય અને કુકરમાંથી હવા રિલીઝ થાય ત્યાં તમારી ગ્રેવી તૈયાર થઈ જાય. તો તૈયાર છે, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું નવું સરગવાનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા સરગવાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.